જય વસાવડાના તમામ વિડીયોનો એક જ ઓફિશિયલ ખજાનો એટલે પ્લેનેટ જેવી યુટ્યુબ ચેનલનો જલસો. તો જલ્દી જલ્દી લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ કરો જેથી તમે જોઈ શકો અમારા વિડીયો સૌથી પહેલા. નમસ્કાર મિત્રો, હું છું જય વસાવડા. મારા જ ઘરમાં બેઠો છું, પણ મારા ઘરમાં સામાન્ય રીતે હું એકલો બેઠો હોઉં, મામા મામી બેઠા હોય. એને બદલે આજે ઘણા બધા મિત્રો બેઠા છે. તમે જોઈ શકશો કેટલા બધા લોકો અને બધા ઝળહળતા સિતારાઓ મારી આસપાસ બેઠા છે. એટલા મારું ઘર અત્યારે રોશન થઈ રહ્યું છે સિતારાઓથી, અને બહુ સરસ મજાનો માહોલ બની ગયો છે. થયું છે એવું કે અમારા પ્રિય મિત્ર હેતુભાઈ, જે આની પહેલા જ્યારે મારી ઘરે આવેલા ત્યારે તો સજોડે આવેલા, એમના સનની સાથે આવેલા, અને આ વખતે એક ફિલ્મના પ્રમોશન માટે આવે, તો ફિલ્મના પ્રમોશન માટે આવ્યો તો મને ખ્યાલ આવ્યો. મેં કહ્યું કે આવો, તો એમની સાથે નિલંબેન હતા. એ તો અમારી ઘરે આવી પણ ગયા છે, પણ જમ્યા નથી, એટલે મેં બાકી જમવા આવજો, પણ હજી પણ જમ્યા નથી એટલે પાછું પણ આવવાનું થશે આગળની અંદર ત્રીજી વખત. આ બાજુ મારી જે બેઠા છે બંને મિત્રો, એ ખરેખર મહત્વના મિત્રો છે. અમે બધા તો જ થઈ શકીએ કે જો આ લોકો હોય. આ છે ફિલ્મના પ્રોડ્યુસર મનોજભાઈ આહીર જી, મનોજભાઈ દિવ્યેશભાઈ દોશી. તો બંને મિત્રો છે, બહુ મજાનો એક મેળાવડો થયો છે. અને મેળાવડો થયો તો મને એમ થયું કે આપણે થોડી વાતો કરીએ. એકચ્યુઅલી મેં ભીતુભાઈ મોકલાવ્યું એટલે ફિલ્મનું ટ્રેલર જોયું, અને ટ્રેલર જોયું તો મને રસ પડ્યો. કારણ કે હું વર્ષોથી જે વાતો કરું છું, મેં આખું એક પુસ્તક લખ્યું છે જય હો નામ, 2012 એ જ હેતુથી મેં લખ્યું કે આપઘાતની સંખ્યા ત્યારે હાઈએસ્ટ નંબર ઓફ યુથના આપઘાત એક કેલેન્ડર ઇયરમાં નોંધાય. અને 2011 જે વસ્તી ગણતરીનો રિપોર્ટ આવ્યો એમાં એમ લખેલું હતું કે વિશ્વભરમાં સૌથી વધારે આપઘાત યુવાનોના ભારતમાં થાય છે, વિશ્વભરમાં. અને પર કેપિટા વસ્તી મુજબની ગણતરીમાં, એટલે એવું નહીં ભારતની વસ્તી વધારે છે એટલે આંકડો વધારે છે. ન્યુઝીલેન્ડ કે સિંગાપુરની નાનકડી વસ્તી સાથે પર કેપિટા ગણો, માથાથી જ ગણો, તો પણ ભારતના યુવાનો સૌથી વધારે મળે છે. હવે આ મને એટલે અફસોસ થાય કે યુવાનીમાં તમે આત્મહત્યા કરો, દેટ મીન તમે એક સરસ મજાની કેક ખાધા વગર ફેંકી દીધી, એક સરસ મજાની ગિફ્ટ રેપ છે ખોલ્યા વગર જ તમે નાખી દીધી. એટલે સામાન્ય રીતે આપણે આવું બર્થડે પાર્ટી માં કરતા નથી, એકાદી રેપ પાડી આપણે અફસોસ થાય કે આમાં આ કોક લઈ ગયું, પણ અંદર કઈ હશે સોનાનો ચેઇન હશે આપણે જોઈ લઈએ, પણ જિંદગી આખી આખી ફેંકી દીધી, સચ અ ટ્રેજિક લોસ. તો મારે એ જાણવું છે, તમારા બધા પાસેથી ઇનફેક્ટ જાણવું છે કે આ નાસૂર છે શું. અને સામાન્ય રીતે ગુજરાતી ફિલ્મો એટલે આમ પછી તો એવા પોસ્ટર જ બનતા કે જેમાં ત્રણ છોકરા ત્રણ છોકરી ઉભા હોય, તો તમે આવી કેમ ફિલ્મ બનાવી કે ત્રણ છોકરા ત્રણ છોકરી નથી? આમાં ત્રણ છે પણ એવું નથી, ત્રણ છોકરા છોકરી નથી. એટલે સ્તર જેમ તમે કીધું કે વધી રહ્યું છે જી, અને ઓડિયન્સની અપેક્ષાઓ ગુજરાતી ફિલ્મો પ્રત્યે હવે વધી રહી છે. કારણ કે એક સાથે એક જ મહિનામાં તમારે કમઠાણ પણ રિલીઝ થયું છે, તમારે લગન સ્પેશિયલ પણ થયું, કસુંબો હાલ ચાલી રહી છે, અને હવે નાસૂર પણ આવવાની છે. ચારે અલગ અલગ જોનર વાળી ફિલ્મો, ચારે. એટલે પ્રોડ્યુસરોને થોડી હિંમત વધી છે સાહેબ, કે આપણે જો નવું પીરસીએ છીએ તોય પબ્લિક અપનાવવા માંડ્યું છે. ગયા વર્ષનો સૌથી મોટો એક્ઝામ્પલ છે વશ. વશ જે રીતે પબ્લિકે અપનાવ્યું, હિન્દીમાં રિમેક ત્યારે જ થાય કે જો એ સક્સેસફુલ રહી હોય, નહીતર હિન્દીવાળા વેરી સ્માર્ટ, એમણે રિમેક ના કરે. પણ હવે જો અલગ અલગ જોનરની ફિલ્મો પબ્લિક જોતું થયું છે, હેલારો પણ ખૂબ ગમાડ્યું બધા લોકોએ, તો પછી વાય નોટ ડુ ઇટ? એટલે બધા હવે જે લેખકો છે એ લોકો પણ સાહેબ આમ જરા હિંમત ખુલી ગઈ છે, તો અલગ અલગ વિચારો સાથે એ લોકો નીકળે છે. અને પ્રોડ્યુસરો પણ નાઉ દે આર સીઈંગ કે ઓકે, વી કેન ઓલ્સો મેક મની ઇન ધીસ કાઇન્ડ ઓફ પ્રોજેક્ટ. એટલે એ બધું સાથે અમારો એક સમન્વય થયો છે અમારી આ ફિલ્મની અંદર નાસૂરમાં, જેની અંદર અત્યારે હાજર નથી, પણ અમારો જે ડિરેક્ટર છે ને સાહેબ, રિશિલ જોશી, એ યંગ, જસ્ટ કોલેજ, આઈ ડોન્ટ નો, થોડા વર્ષ પહેલા પાસ આઉટ, ઇઝ જસ્ટ 27-28 યર્સ ઓલ્ડ, માત્ર આટલી જ ઉંમરનો. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક માં ફોલોઅર્સ ના આવે કે વ્યૂઝ ના મળે તો ડિપ્રેસ થઈ જાય માણસ, એ મહિના મહિના સુધી. ઇટ્સ ઓલ સ્ટુપિડિટી. એટલે આ વસ્તુને ખરેખર જેમ તમે તમારી પુસ્તક જે હો તકી તમે એને ટાંકી છે એ વાતને, એવી રીતે અમે પણ
આ ફિલ્મની અંદર. બટ શું છે કે ખાલી અમે એક જ મુદ્દો લઈને ચાલીએ તો ડોક્યુમેન્ટરી લાગે. અમે કોઈ જાતનું અહીંયા ડોક્યુમેન્ટરી નથી બનાવી, અમે એક એન્ટરટેનિંગ ફિલ્મ બનાવી છે વિથ અ મેસેજ. એન્ટરટેનમેન્ટ ભરપૂર છે. એવું છે કે એચ ઓફ ધ સીટ તમે લેશો, તમે વેન યુ આર વોચિંગ લાઈક ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ ઓર એનીથિંગ, તો તમે આમાં જોશો નાવ નેક્સ્ટ વોટ. વર્ષની અંદર અમને એવું મળ્યું હતું સર, એક્ઝેક્ટલી એવી રીતે આમ આમ જોઈ રહ્યા હતા કે હવે શું થશે. એવું આ ફિલ્મમાં થવાની શક્યતા અમને લોકોને દેખાઈ રહી છે. અમે લોકોએ બનાવ્યું ટ્રેલર, જેમ તમે જોયું જે ટ્રેલર પણ તમને મને ખબર ન પડી કે આ યુવાનો નીલમ, મારે એ પણ તમને પૂછવું છે, કારણ કે તમે તો બહુ આમ તડફડ જવાબો આપતા હોય છો સોશિયલ નેટવર્ક ઉપર, તમે તો એનું કઈ રાખતા જ નથી. તમે તો પાછું ટુ એક્સ કરીને પાછું પાર્સલ કરો છો, જે કોઈ ઓળખે બધાય ઓળખે છે. એટલે કારણ કે સોશિયલ મીડિયા પર છે ને મારું કલેક્શન છે, એમના જેવું કોઈ સામે છે એવું છું હું ને જય ભાઈ, બધું વળતું પાછું જ કરીએ રાખતા નથી. એટલે એટલે તમને શું લાગે છે આ સોશિયલ નેટવર્ક મોબાઈલ એ બધાને કારણે પહેલી નજરે એવું લાગે કે યુવાનો ખૂબ ગ્લોબલી કનેક્ટેડ થઈ ગયા, એમનું એક્સપોઝર વધી ગયું, એમની સ્ટાઇલ તમે પણ દેરીશા કરી શકો એમાં, કારણ કે બિંગ એ યંગ પર્સન તમારો પણ અમે પીવું હોય, કે બધાને એમ જ લાગે ને કે હવે તો યુથને ઉલટાનું આવી તો તક અમને હતી નહીં, અમારા જમાનામાં તો આવું હતું નહીં. એને બદલે ઊંધું થાય છે સોશિયલ નેટવર્કને કારણે, લોકો વધારે સ્ટ્રેસમાં આવી જાય છે, વધારે બીમાર પડી જાય છે, સમટાઈમ્સ જે નથી એ પર્સનાલિટી એટલે ફેક થઈ જાય છે. એવું નથી લાગતું કે ખરેખર યુવાનીએ જે એનો લાભ લેવો જોઈએ એના કરતા એના ગેરલાભમાં વધારે છે? એબ્સોલ્યુટલી. એટલે સોશિયલ મીડિયાનો જેટલો ઉપયોગ ધીરે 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 વધતો ગયો ને, પછી એના દરેક વસ્તુના એટલે અતિશયોક્તિથી ક્યાંક ને ક્યાંક એના ગેરફાયદા તો થવા જ લાગે, કે જે આપણે જે એક્ચ્યુઅલ લાઈફ જીતા હતા ને એ ધીરે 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 ફેક બનવા માંડી છે. રાઈટ. આપણે પહેલા છે ને લગ્નો આપણા માટે માણતા હતા, હવે સોશિયલ મીડિયા માટે માણીએ છીએ. એને રડતા જોઈ રડવું આવી ગયું એટલે ફાધર હક કરવા આવ્યો, એટલે પેલી છોડાવી દીધી કે પેલા મારા બે સ્ટેપ પૂરા કરવા, એટલે બધું ફેક થઈ ગયું. હવે ઇનફેક્ટ આપણે લોકો પણ ફરવા જઈએ તો પહેલા એ જ બધી મેમરીઝ આપણે બ્રેનમાં કેપ્ચર કરતા હતા, અત્યારે સૌથી પહેલા આપણે ફોનમાં કેપ્ચર કરવાનું વિચારીએ છીએ, એ બધું મહત્વનું થઈ ગયું છે. પણ સ્ટીલ હું છું બહુ સોશિયલ મીડિયાવાળી વ્યક્તિ, આજથી નહીં જ્યારે સોશિયલ મીડિયા નહોતું ત્યારથી પણ મને એ બધી મેમરીઝ ફોનમાં કેપ્ચર કરવી ગમતી હતી, પણ મને એકચ્યુઅલી ગમે છે, હું રિયલમાં માણું છું એ બધું, મારી કોની સાથેની હોડ નથી, મને મારા માટે ગમે છે. અને એની પાછળનું કારણ એ છે કે મારા બાળપણનો એક પણ ફોટો નથી મારી પાસે, એટલે મારી પાસે હવે મેમરી ક્રિએટ કરવાનો છે. એટલે એ જે મારું હું 6 મહિનાની હોઈશ કે વર્ષ કે 2 વર્ષ, મારો કદાચ સૌથી પહેલો ફોટો હશે ત્યારે હું 5 વર્ષની હોઈશ, એનાથી પહેલાનો કોઈ ફોટો નથી. એટલે મને એવું થાય કે હું મારી દીકરી માટે બધી જ મેમરીઝ કેપ્ચર કરું, એ ક્યારેક મારા ફોનનો ડેટા ઉડી જાય. પહેલા આપણો મોટી વાત હતો કે ઉડી જાય પણ મને સોશિયલ મીડિયા પરથી તો બધું મળી જશે, તો કોઈ ફોટા ખોવાઈ નહીં જાય, એટલા માટે શેર કરતી અને મને ગમે છે. અને હું સોશિયલ મીડિયા પર પણ એ જ દેખાડું જે રિયલમાં છું. સો ઇટ ઇઝ હવે એ આવી ગયું છે, ગ્લોબલ ઇશ્યુ થઈ ગયો છે આ જે બધો છે ને ડિપ્રેશન એન્ડ સ્યુસાઇડલ ટેન્ડન્સીઝ વાળો, ગ્લોબલી આ બધું બહુ જ ઉપડ્યું છે. અને આમ તમારી પાસે એ તો ભાઈ દોસ્તોને ઢગલા હોય અને આમ તમે ઠાલવી શકો એવું કોઈ માણસ જ ન હોય તો શું કામના દોસ્ત? તમે જઈને વાત નથી કરી શકતા તો તમારા એ દોસ્ત કામના શું? એ તો હોવું જોઈએ ને એટલું કે તમે દિલ ખોલીને બોલો એની સામે. બિલકુલ સાચી વાત. મેન્ટલ હેલ્થને એટલું ઇમ્પોર્ટન્સ આપવામાં જ નથી આવતું આપણે, અને રાધર જ્યારે કોઈ આપે છે તો એની આજુબાજુ વાળા લોકો એટલે કે મને થોડીક તકલીફ છે, મને અત્યારે માનસિક તણાવ લાગે છે કે ડિપ્રેશન લાગે છે, તો એની આજુબાજુ વાળા કદાચ એનો મજાક બનાવતા છે કે આમ તો મગજનો પ્રોબ્લેમ છે, એટલે પેલો બોલતો જ બંધ. એટલે આપણે જનરલ બહેસમાં ના જઈએ, છોકરો કે છોકરી બંને ના જઈએ, એટલે કોઈ વ્યક્ત કર્યું હોય તો સતત વાત વાતમાં છે એને રિમાઇન્ડ કરાવે કે આને તો મગજનો આને લોચા લાગે છે, એટલે પછી ફરી વખત જે કોઈ હિંમત કરતું હોય એને કરે નહીં. પણ આપણી કોલેજોમાં એવું નથી થતું, એટલે સિનેમા ઇઝ અ મીડિયમ,
કે જે તમને એજ્યુકેટ પણ કરે, તમને પાંચ એવી વસ્તુ શીખવાડે જે તમને સ્કૂલ કોલેજ વાળા નથી શીખવાડતા. એટલે કદાચ આપઘાત વિશે આપણે ત્યાં કોઈ ચેપ્ટર નથી, પણ નાસુર એવું કરી શકશે કે ભાઈ જે વધારે લોકો સુધી પહોંચીને એ બાબત ઉપર અથવા તો હતાશાની ડિપ્રેશનની બાબત ઉપર વાત કરાવી શકે, થોડી વાત થઈ શકે એવું જરૂર છે સાહેબ. કેટલા લોકો એવા હોય છે કે જે ઊંઘતા હોય છે, સૂતા હોય છે અને આમ ઉઠવાની ઈચ્છા જ ના થાય, એને એમ થાય કે હું સૂતો જ રહું આંખ બંધ કરીને, આઈ જસ્ટ ડોન્ટ વોન્ટ ટુ ગેટ અપ. રાઈટ, ઉઠે તો મારો ડાયલોગ પણ છે આ પિક્ચરની અંદર કે હું સુઈ જાઉં તો એમ થાય કે ઉઠી જાઉં, ઉઠું તો એમ થાય કે ઓફિસે જાઉં, ઓફિસે જાઉં તો એમ થાય ઘરે જાઉં, ઘરે જાઉં તો એમ થાય કે ક્યાંક ભાગી જાઉં, આઈ જસ્ટ ડોન્ટ વોન્ટ ટુ ડુ એનીથિંગ ઇન લાઈફ, તો હું કરું તો શું કરું. એને એ એવા બહુ જ લોકો છે આ દુનિયાની અંદર જે આ પ્રકારના એક કહેવાય ને એકલપણાથી અને આ પ્રકારની બીમારીથી લોકો છે, પીડિત છે, એને ઝીરો લાગે, પેલું વેક્યુમ ડાર્કનેસ, સો હી ડઝન્ટ નો વોટ ટુ ડુ સર. એટલે અમે લોકો એ જ વસ્તુને કેવી રીતે પબ્લિક સુધી પહોંચાડવી ઇન એન એન્ટરટેનિંગ વે, બીકોઝ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બીકોઝ અધરવાઇઝ એ લોકો ડોક્યુમેન્ટરીની જેમ આમ ફ્લિપ કરી દે કે પિક્ચર જોવા ના જાય કે પછી ચેન્જ કરી દે ચેનલ, એવું બધું લોકો કરતા હોય છે. આજનું જનરેશન ડઝન્ટ હેવ દેટ કાઇન્ડ ઓફ પેશન્સ, પેશન્સ સાવ પતી ગયું છે. 1 મિનિટની રીલમાં પણ એવું થાય કે ઓહો બહુ લાંબો, બહુ લાંબો છે, 1 મિનિટ કા કરો ના, એટલે આ આ વસ્તુ આવી ગઈ છે. એટલે પેશન્સ એ લોકોની સાવ ધીરજ ઘટી ના જાય, ખૂટી ના જાય તો, અને આખું પિક્ચર જોઈ જોઈ શકે. એટલા માટે અમે લોકોએ થ્રિલિંગ એલિમેન્ટ નાખ્યું છે આ પિક્ચરની અંદર નાસુર, અને અમે એ લોકોને આ વસ્તુ એડ્રેસ કરવાની કોશિશ કરી છે. મારે તમને એક સવાલ પૂછો છો, જેમ આપણે ગુજરાતી ફિલ્મો છે, તમે લોકો મને પૂછતા હોય છે કે ગુજરાતી ફિલ્મ થ્રિલર કેવી રીતે હોઈ શકે, આ સવાલ ઘણા લોકો આ એક વર્ષ પહેલા બહુ પૂછતા હતા. એક વર્ષ આ જ્યારથી વર્ષ આવ્યું ને ત્યારથી બધા ચૂપ થઈ ગયા છે, હવે નથી બોલતા. પણ ઇવન તમે રાડો કરેલી, રાડો કરી, તમે એકદમ ડિફરન્ટ યુરોપિયન ફિલ્મમાં જેવો એક રોલ કરેલો, લોકો કહેતા હતા ગીતુભાઈ એવો રોલ કરે, આ ટાઈપનો કેવી રીતે રોલ કરી શકે છે, બીકોઝ એ ગ્લોબલ સિનેમા, બીકોઝ નાઉ દે હેવ સ્ટાર્ટેડ વોચિંગ, એવરીવન ઇઝ વોચિંગ નેટફ્લિક્સ, લો ને સ્પેનિશ ઓડિયન્સ સિનેમા જોવે છે, એ બધું જોવે છે. સો હવે અમારા હિસાબે ઓડિયન્સ રેડી થઈ ગયું છે આ બધું જોવા માટે, એટલે અમે લોકો એ પ્રકારની કોશિશ ખાસ કરીને, મને તો સર આ છે ને આશીર્વાદ રૂપે આ સેકન્ડ ઇનિંગ મારી એવી મળી છે કે મને અદ્ભુત કિરદારો મળી રહ્યા છે કરવા માટે. તમારે અમિતાભ બચ્ચનમાં સામ્ય છે સર, મારા અમિતાભ બચ્ચન મારા પપ્પા નરેશ કનોડિયા છે સાહેબ, બીજું કોઈ નહીં. એટલે મિત્રો આમ પિક્ચરનું નામ છે નાસુર, પણ ખરેખર એ મલમ છે, નાસુરનો જખમ છે, પણ આ જખમ નથી મલમ છે. ક્યાં વાત, એટલે તમારા પોતાના જખમો ઉપર પણ ક્યારેક મલમ હળવેકથી કોઈ ચોપડી દે, અને આ તો કેવું સારું કે મલમ ચોપડા એકદમ ખબર ન પડી કોઈને. એનો સ્પ્રે કદાચ અમારા ડિરેક્ટરને જશે જી, કારણ કે એમને જે પ્રમાણે ફિલ્મ બનાવી છે સાહેબ, અને ખાસા યંગ છે, હા બહુ જ યંગ, એટલે એમને આ લોકોની સાથે બહુ અદ્ભુત રીતે મેચ થયા, વાર્તાના લોકોને ઇન્વોલ્વ કર્યા, કલાકારોને રાઇટર સાથેના, એ લોકોના ઇન્વોલ્વમેન્ટ બહુ, એટલે હિતુભાઈ, નીલમ મેમ, ડેનિશા, કાજલ મેમ, ઋષિભાઈ ના લોકો શૂટિંગ દરમિયાન 12 કલાકના શૂટિંગ પછી બીજી 2 કલાક ડિસ્કશન કરે કે હવે શું નેક્સ્ટ, આનાથી વધારે શું કરીશ. એટલે નાસુરને કેટલું સુંદર બનાવવું એમાં બધાનો હાથ છે, પણ એમાં સૌથી અમારો કેપ્ટન છે એ બહુ બહુ ખૂબ મહેનત કરે. એટલે પેલું રસોઈ બનતી વખતે જો તમે બહુ પ્રેમથી પોઝિટિવિટીથી અને એમ કોક મારું ગમતું આવવાનું છે, એને ખવડાવવાનું છે એમ માનીને જો બનાવ્યું હોય ને તો એનો સ્વાદ જરા વિશેષ થાય. એ તમારા ઘરે હંમેશા અમને લોકોને મળે છે, તમારા મામી, મામી જે છે, મામી એટલું સુંદર જમવાનું એમના ઘરે જ્યારે આવે બનાવે, એ જે પ્રેમ હોય છે ને એ પ્રકારનો પ્રેમ અમે આ ફિલ્મમાં પણ નાખવાની કોશિશ કરી. સો સ્વીટ, સો સ્વીટ, ચોક્કસ થિયેટરમાં જઈને જોવો નાસુ.